नमस्कार, હું છું વાંસી સુની. આફ્ટરનૂન પ્રાઇમ ટાઇમ માં આપનું સ્વાગત છે. સમાચારમાં સૌથી પહેલા વાત વરસાદની. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. આગામી 48 કલાક ભારેથી અતિભારે રહેવાની શક્યતા છે. વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં 10 અને 11 તારીખે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક ભારે રહેશે. અમદાવાદ અને સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મંગળવાર એટલે કે આવતીકાલે અમદાવાદ અને સૌરાષ્ટ્ર માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ જામેલો રહેશે. દસ અને અગિયાર તારીખે વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાતમાં. અગલે 3 દિન મે ગુજરાત મે કાફી બારિશ મિલને કા સંભાવના હે. मोस्टली जो आज अगले 24 आवर्स में लाइट टू मॉडरेट मोस्ट प्लेसेस में मिलेगा और भारी से अति भारी बारिश भी मिलने का संभावना है. मोस्टली जो रेन मिलेगा साउथ गुजरात रीजन कोस्टल सौराष्ट्र के लिए मिलेगा. इवन नॉर्थ गुजरात में जैसे बनासकांठा साबरकांठा पाटन मेहसाना इवन नारावली महिसागर दाहोद में भी भारी बारिश मिल सकता है. लेकिन बनासकांठा में भारी से अति भारी बारिश साबरकांठा में भी भारी से अति भारी बारिश मिलने का संभावना है. 10th-11th में एक्सट्रीमली हेवी रेनफॉल होने का संभावना है. एक्सट्रीम साउथ गुजरात रीजन में वलसाड और दमन दादरा नगर हवेली में होने का संभावना है. और सौराष्ट्र कच्छ के लिए परसों मिलेगा एक्सट्रीमली हेवी रेनफॉल 10 तारीख को. मोस्टली जो एक्सट्रीमली हेवी रेनफॉल बेल्ट रहेगा गिर सोमनाथ जूनागढ़ में होने का संभावना है. कल से डे 5 तक यानी लेके पूरा गुजरात कोस्ट आरजेएनयू नॉर्थ ईस्ट अरेबियन सी में वार्निंग रहेगा. अहमदाबाद में भी बारिश रहेगा लाइट टू मॉडरेट मोस्टली रेन रहेगा और 4-5 मतलब एक फ्यू स्पेल्स ऑफ लाइट टू मॉडरेट रेन होने का संभावना है. तो हवामान विभाग ने आगाही छे ते अनुसार एक्सट्रीमली हेवी रेन एटले के अति भारे वरसाद थवानी संभावना कच्छ अने सौराष्ट्र में छे. ने जे प्रकारे हवामान विभाग ने डायरेक्टर नु कहेवू छे के सौराष्ट्र में सौथी वधु वरसाद जूनागढ़ अने गीर सोमनाथ में पड़वानी शक्यता छे. अने हवे ग्राफिक्स ना माध्यम थी समझिए कि आवतीकाल थी 12 तारीख सुधी में कया कया जिला में वरसाद पड़शे. आवतीकाल एटले के 9 ऑगस्टे भारे थी अति भारे वरसाद नी आगाही क्या क्या छे ते ग्राफिक्स ना माध्यम थी समझिए. हवामान विभाग की जो आगाही है ते अनुसार 5 दिवस भारे रहेशे. जेमांथी आवतीकाल नी बात करवामां आवे दक्षिण गुजरात में भारे वरसाद नी संभावना छे. वलसाड नवसारी दमण दादरा नगर हवेली छोटाउदेपुर नर्मदा में अति भारे वरसाद थवानी संभावना छे. दक्षिण गुजरात नी बात करी रह्या छे आवतीकाल माटे जे अति भारे वरसाद नी आगाही छे. हवे जोईए 10 तारीखे 10 ऑगस्टे भारे थी अति भारे वरसाद नी जे आगाही छे ते क्या क्या वरसाद पड़ी शके छे. तो 10 તારીખે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના. સાથે જ જો વાત કરવામાં આવે તો વલસાડ દમણ દાદરા નગર હવેલી સુરત ડાંગ નવસારી જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. 10 તારીખની આ વાત કરી રહ્યા છે કે જ્યાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે. હવે જોઈએ 11 તારીખે. તો 11 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. 11 ઓગસ્ટે એમ તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. વલસાડ દમણ દાદરાનગર હવેલી સુરત ડાંગ નવસારી જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. અને હવે વાત 12 તારીખની. તો 12 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના કયા વિસ્તારોમાં છે તે આ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે રાજ્યના કયા વિસ્તારોમાં 12 તારીખ માટે આગાહી છે. આપ જોઈ શકો છો સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત મોટાભાગના વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને આણંદ વડોદરા છોટાઉદેપુર નર્મદા ભરૂચ સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના 12 તારીખે છે.
उत्तर गुजरात जिलाओं में वरसादी माहौल जाम्यो छे। बनासकांठा लाखणी में धोधमार वरसाद पड़ी रह्यो छे। लाखणी में बे कलाक में बे इंच वरसाद नोंधायो छे, ज्यारे बजारों में वरसादी पाणी भराई गया छे। लाखणी में पाणी पाणी थई गयु छे, दुकानों में पाणी घुसी गया छे, रस्ताओ पर पाणी फरी वळ्या छे। रस्ताओ पाणी फरी वळता वाहनों अटवाया छे, वाहन चालकों ने भारे हालाकी पड़ी रही छे। बजारों में घूटण समा पाणी भराई गयो होय तेवा दृश्य जोवा मळी रह्या छे। बनासकांठामां फरी मेघराजानी एंट्री थई छे। पालनपुर डीसा सहित जिल्लाना अनेक विस्तारोमां वरसाद वरसी रह्यो छे, त्यारे डीसा मार्केटयार्डमां वरसादने पगले हराजी बंध करवामां आवी। खेडूतो जणस लईने मार्केटयार्ड पहोंच्या हता, परंतु हराजी बंध होवाथी अने यार्डमां पाणी भराई जवाने कारणे खेडूतो हालाकी भोगवी रह्या छे। खेडूतो अने वेपारीओने पाक पलळी जवानी भીતિ સતાવી રહી છે। तो बनासकांठा जिला में वहेली सवार थी वातावरण में पलटो आव्यो छे, वरसादी माहौल जोवा मळी रह्यो छे। सवार थी जो वात करवामां आवे तो उत्तर गुजरात में आजे के मेघराजा मेहरबान थया होय ते प्रकारना दृश्य जोवा मळी रह्या छे। खेडूतो माल लईने आया था, परंतु हराजी मोकूफ रही छे। ट्रेक्टरनी अंदर माल छे, जीपडालानी अंदर माल छे, एक बाजू वरसाद चालू छे, समग्र माल पलड़ी रह्यो छे। हराजी बंध रहे, जो आ वरसाद हजू चालू रहेशे तो खेडूतोने नुकसान थशे, अने जो सांज सुधी वरसाद आवो धोधमार चालू रहे तो जे वेपारीओनो माल शेडमां पड्यो छे ए पण पलड़ी जाए अने बहु मोटू नुकसान थवानी संभावना छे। वेपारीओनो माल शेडमां पड्यो, शेडमां पतरा फूटेला, एमां माल पलड़े અને વરસાદ જોરદાર પડી રહ્યો છે, એના હિસાબે અત્યારે હરાજી પણ બંધ રહી છે। પાણી આવું આવું, જો આટલો આવો આવો જો વરસાદ ચાલુ રહેશે તો ખેડૂતોને વધારે નુકસાન થાય અને વેપારીઓને પણ જો વધારે નુકસાન થશે। તો ઢીંચણ સુધી પાણી હાલ માર્કેટયાર્ડમાં ચાલી રહ્યું છે। તો આ તરફ સાબરકાંઠામાં વહેલી સવારથી ભારે વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે। હિંમતનગરમાં બે કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે અને વરસાદી પાણી દુકાનોમાં ભરાતા વેપારીઓને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે। શહેરના ઉંબિયા વિજય ટીપી રોડ પર વરસાદી પાણી ભરાયા છે, જ્યારે પાલિકા રોડ શારદાકુંજ મારુતિનગરમાં પણ પાણી ભરાઈ ગયા છે। પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે। હિંમતનગરના 4 દ્રશ્યો સ્ક્રીન ઉપર અમે આપને બતાવી રહ્યા છે, જ્યાં રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા હોય। હિંમતનગરમાં ભારે વરસાદ વરસ્યો છે, ભારે વરસાદથી શહેરમાં પાણી ભરાઈ ગયા છે। પાણપુર વિસ્તારમાં પાણી ભરાવાથી મુશ્કેલીઓ વધી છે, વાહન ચાલકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલી નો સામનો કરવો પડી રહ્યો છે। પાણપુર પોલીસ ચોકી પાસે પણ પાણી ભરાયા છે, દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને અત્યારે નુકસાન સહન કરવાનો વારો આવે છે। તો સાબરકાંઠાની હાથમતી નદીમાં પાણીની આવક થઈ છે। ભોલેશ્વર ડીમ બ્રિજ પરથી બે બાઇક સવાર તણાયા હતા, બંને બાઇક સવારોનો બચાવ થયો છે, પરંતુ બાઇક તણાઈ ગયું છે। ભોલેશ્વર ડીમ બ્રિજ પરથી પશુઓ પણ તણાયા હતા। હિંમતનગરમાં ભારે વરસાદ બાદ હાથમતી નદીમાં નવા નીરની આવક થઈ છે। તો બીજી બાજુ સાબરકાંઠા હિંમતનગરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે। હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ફરી એકવાર કાર ફસાઈ હતી। નેશનલ હાઈવે નંબર 8 પણ પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હતી, જેથી ગટરમાં કાર ફસાઈ ગઈ હતી। 3.25 ઇંચ વરસાદને લઈને નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે કાર ફસાઈ હતી, કારને નુકસાન પહોંચ્યું છે। ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે। બનાસકાંઠાના અંબાજીમાં પણ વરસાદ પડી રહ્યો છે। શ્રાવણીય સોમવાર ભીંજાયો છે, બનાસકાંઠાના ઘણા તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। અંબાજીમાં પણ વહેલી સવારથી વરસાદી વાતાવરણ સર્જાયું છે, અંબાજીની બજારોમાં પાણી ભરાઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે। દ્વારકાનો સિંઘણી ડેમ ઓવરફ્લો થયો છે। કલ્યાણપુરના સતાપરમાં આવેલો છે સિંઘણી ડેમ, જે ઓવરફ્લો થયો। સતાપર દેવળિયા સહિતના ગામોમાં છે વરસાદી માહોલ, તો સતત વરસાદથી પાણીની આવક થતા આ ડેમ ઓવરફ્લો થયો છે। સતાપર દેવળિયા ગામમાં પણ વરસાદ નોંધાયો છે।
અને હવે વાત કરીએ ઉત્તરાખંડની। ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે। ગઈકાલે થયેલા ધોધમાર વરસાદથી હરિદ્વારના સુમનનગરમાં પથરીરો નદીએ એકાએક રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું। નદીના ધસમસતા પ્રવાહમાં 5 મકાનો તણાઈ ગયા હતા, જ્યારે મકાનો સાથે જ નજીકની જમીન છે જમીનની માટી પણ નીકળી હતી। નજીકની જમીન પાણીમાં ગરકાવ થતાં સ્થાનિકોમાં ભય ફેલાયો છે। લોકો પોતાનો જીવ બચાવવા પોતાની ઘરવખરી લઈ ઘરની બહાર આવી ગયા છે। ઉપરાંત નદીનો ધસમસતો પ્રવાહ પુલ પર ફરી વળતા પુલનું પણ ધોવાણ થયું છે। તો સ્ક્રીન પર અમે આપને હમણાં બે દ્રશ્યો બતાવી રહ્યા છે। ઉત્તરાખંડમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે। એક બાજુ નદી પરનો જે પુલ છે તે પુલ ધોવાયો છે, બીજી બાજુ રહેણાંક વિસ્તારો છે મકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે। 5 જેટલા મકાનો છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। મકાનના જે રહીશો છે તે પોતાની ઘરવખરી લઈને ઘરની બહાર આવી ગયા છે। તો ઉત્તરાખંડમાં પણ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે। એક બાજુ રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, બીજી બાજુ નદી પરનો જે કોઝવે છે જે બ્રિજ છે તે બ્રિજ ઉપરથી પાણી વહી રહ્યું છે, જેથી આ બ્રિજ ઉપર પસાર કરવું પણ મુશ્કેલ બન્યું છે। ઉત્તરાખંડમાં મેઘ તાંડવે વધુ એકનો ભોગ લીધો છે। ટિહરીના ઘનસાલીની નલેચામી નદીમાં પડી જતા એક મહિલા તણાઈ હતી। ઘટનાની જાણ થતાં પોલીસ અને એનડીઆરએફની ટીમે સ્થળ પર પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું। શોધખોળ દરમિયાન ઘટના સ્થળથી 1.5 કિલોમીટર દૂર મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો। ખેતી કામ કરવા જઈ રહી મહિલા નદી પાર કરી રહી હતી ત્યારે લપસી જવાથી તે નદીમાં ગરકાવ થઈ હતી। તો આ તરફ મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નદીઓ તોફાની બની છે। અહીં નદી તોફાની બનતા માર્ગો પર પાણી ફરી વળ્યા છે, તેવામાં બાઇકથી પુલ પાર કરી રહેલા 4 યુવકો સાથે બાઇક પણ પાણીના પ્રવાહમાં તણાઈ હતી। પાણીનો પ્રવાહ વધુ હોવા છતાં યુવકોએ બાઇક પાણીમાં ઉતારી હતી, જોકે પાણીને ધસમસતા પ્રવાહમાં તણાયેલા આ 4 યુવકો 500 મીટર દૂર સુધી તણાયા હતા, જ્યારે ગ્રામજનોની નજર પડતા જ લોકોએ આ યુવકોને બચાવ્યા હતા। આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મધ્યપ્રદેશના દ્રશ્યો છે। મધ્યપ્રદેશમાં મેઘો તોફાની બન્યો છે, પાણીનો પ્રવાહ ખૂબ ધસમસતો હતો, ખૂબ જ ભારે પ્રવાહ હતો, તેમ છતાં આ બાઇક સવારો વિચાર્યું અને બાઇક લઈને તેઓ નીકળી પડ્યા, પરંતુ પાણીના પ્રવાહમાં આ યુવકો ફસાયા હતા, જ્યારે ગ્રામજનોએ આ યુવકોને બચાવી લીધા છે, પરંતુ બાઇક તણાઈ ગયા। છેલ્લા 10 દિવસથી તમિલનાડુમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે। સિઝનના 100% થી વધુ વરસાદ તમિલનાડુમાં ખાબક્યો। ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ભરાયા છે અને સતત છલકાઈ રહેલા નદી તળાવ અને ડેમમાંથી મોટાભાગના ગામોમાં પૂર આવ્યા છે। દક્ષિણ ભારતમાં કેટલાક દિવસોથી ભારે વરસાદ વરસી રહ્યો છે। અવિરત વરસાદથી અનેક નદી તળાવો અને ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે। કર્ણાટકના દેવગોડા ડેમ ઓવરફ્લો થતાં નદીમાં પાણી છોડાયું છે। સતત વધતી જળસપાટીને કારણે ડેમના તમામ 9 દરવાજા ખોલવામાં આવ્યા હતા, તો ડેમમાંથી પાણી છોડાતા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે। તો બીજી બાજુ ઓડિશામાં વરસાદથી જનજીવન ખોરવાયું છે। ભારે વરસાદથી અહીં નદી તળાવો છલકાયા છે, નદીઓ તોફાની બનતા અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા। મેઘ તાંડવથી અહીં ગામો સંપર્ક વિહોણા થયા છે, જ્યારે જળબંબાકારથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે। તો ઓડિશામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ભારે વરસાદથી નદી તળાવો છલકાયા છે। આપ જોઈ શકો છો લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ઘૂંટરસમાં પાણી ભરાઈ ગયા છે, તો કેટલાક વિસ્તારો જાણે કે જળમગ્ન થઈ ગયા હોય, ગામની વચ્ચેથી નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે। ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હોય તેવા દ્રશ્યો ઓડિશામાંથી સામે આવ્યા છે। ભારે વરસાદથી અનેક નદી તળાવો ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યા છે, ભારે તારાજી સર્જી છે મેઘ તાંડવે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અને એક ગામ છે સંપર્ક વિહોણા પણ થયા છે, જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેટલાક ઘર છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો કેટલાક વિસ્તારોમાં ઘરની અંદર પાણી ઘૂસી જતા સ્થાનિકોને રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે। ઓડિશાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, જ્યાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કેટલાક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે અને ચોતરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે। આ કોઈ નદીના દ્રશ્યો નથી, આ ગામના દ્રશ્યો છે જ્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે।
इंडियन कोस्ट गार्ड द्वारा मध्य दरिये रेस्क्यू ऑपरेशन हाथ धरवामां आव्युं। बोट में डूबता बे खलासीओने बचावी लेवाया छे। एफबी रत्नसागर बोट में सवार हता खलासीओ कोस्ट गार्डना सी 413 शीपे पार पाड्यु आ ऑपरेशन। तो बचाव कामगिरी में हेलिकॉप्टर की पण मदद लेवाई। आखरे बोटे जड़ समाधि लीधी, परंतु बीजी बाजु राहत की बात है कि जे खलासीओ छे खलासीओने बचावी लेवामां आव्या छे। एक्सक्लूसिवली आ दृश्य न्यूज 18 गुजराती पर अमे आपने बतावी रह्या छे, बचाव कामगीरीना दृश्यो बतावी रह्या छे। आखरे बोटे तो जड़ समाधि लई लीधी, परंतु खलासीओ बची गया छे। इंडियन कोस्ट गार्डनु आ ऑपरेशन दिल धड़क ऑपरेशन अमे आपने बतावी रह्या छे। तो बुलेटिन में हाल समय थयो छे एक ब्रेक नो। ब्रेक बाद आपનું स्वागत छे। अन्य समाचार की बात करिए तो नवसारी प्रांत कचेरी खाते भारतमाला प्रोजेक्ट ने लईने विरोध नोंधावामां आवी रह्यो छे। सूरत नाशिक अहमदनगर ग्रीनफील्ड प्रोजेक्ट नो विरोध थई रह्यो छे। असरग्रस्त खेडूतो आदिवासी समाज ना लोको आ विरोध में उपस्थित छे। तो चिलखा गामोनी लोक सुनावणीनो विरोध थई रह्यो छे। 7-12 मां साची एंट्री पाड़ी देता ज आ विरोध नोंधावामां आवी रह्यो छे। महिलाओ थाळी वगाड़ी कचेरीए पहोंची छे अने कचेरीमां गामना लोकोए रामधून बोलावी। बांसदाना धारासभ्य अनंत पटेलनी आगेवानीमां अत्यारे आ विरोध योजवामां आवी रह्यो छे। तो महिलाओ द्वारा विरोध करवामां आवी रह्यो छे। तो भारतमाला प्रोजेक्ट ने लईने आ विरोध करी रह्या छे। आ लोको महिलाओ सहित मोटी संख्या में लोको अहीं कचेरीए पहोंच्या छे। थाळी वगाड़ी महिलाओ द्वारा विरोध करवामां आवी रह्यो छे। श्रावण महिनामां उपवास दरमियान पेटी आरोगता पहला चेती जजो। राजकोट आरोग्य विभाग की रेड में बजार में मळती फराळी पेटीस मकाईना लोटमांथी बनती होवानो खुलासो थयो छे। जलाराम चौक खातेना फराळी पेटीसनुं उत्पादन करता यूनिट पर रेड करवामां आवी हती, जे स्वास्थ्य माटे हानिकारक तेमज लोकोनी धार्मिक लागणी साथे चेड़ा थयानुं खुल्युं हतुं। 200 रूपिया किलो वेचाती पेटीस पण खाद्य तेलनी जग्याए दाझ्या तेलमां बनावाती होवानुं सामे आवता नमूना नई कार्यवाही हाथ धरवामां आवी छे। श्रावण महिनानो आजे बीजो सोमवार छे ने त्यारे राजकोट महानगरपालिकाना आरोग्य विभाग द्वारा हाल अत्यारे रेड पाड़वामां आवी छे ने जोई शकाय छे के मोटा प्रमाणनी अंदर जे फराळी वस्तु छे ने तेनी साथे चेड़ा थतुं होवानुं सामे आव्युं छे। त्यारे आरोग्य अधिकारी आपणी साथे छे, आपणे तेमनी साथे वातचीत करवानो प्रयत्न करीशुं। शुं कहेशो राठોડ સાહેબ, કયા પ્રકારની અહીંયા ભેળસેળ કરવામાં આવતી હતી અને આ લોકોના આરોગ્ય સાથે કેટલા ચેડા છે, લોકોની ધાર્મિક ભાવના સાથે કેટલા ચેડા છે? સામાન્ય રીતે કહી શકાય કે જે ફરાળી વસ્તુ છે, ફરાળી પેટીસ કે ફરાળી કોઈ પણ વસ્તુ, એમાં ફરાળી લોટનો ઉપયોગ થયો છે। પરંતુ આપણે અહીંયા સ્થળ ઉપર જોતા કે જે લોટ વાપરવામાં છે, કે બેઝ ફરાળી વસ્તુ ફરાળી પેટીસમાં, એમાં બેગ ઉપર લખેલું છે કે આ મેઝ સ્ટાર્ચ પાવડર એટલે કે મકાઈનો પાવડર છે કે જે ફરાળી નથી। સાથે સાથે એ પણ લખેલું છે કે ફોર ઇન્ડસ્ટ્રીયલ યુઝ એટલે ખાદ્ય સામગ્રી તરીકે ઉપયોગ ન થઈ શકે। બીજી વસ્તુ છે કે અહીંયા જે તેલ છે, એ તેલ જે વાપરવામાં આવે છે એની ટીપીસી વેલ્યુ એટલે ટોટલ પાર્લર કાઉન્ટ કે જે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક અન્વયે 25 થી ઓછું હોવું જોઈએ, પરંતુ એના બદલે વધારે આવે છે। એટલે કે આ જે તેલ છે, દાજ્યું છે, ખાદ્ય સામગ્રી તરીકે આ રીતે ઉપયોગ ન થઈ શકે। એટલે મુખ્યત્વે બાબત એ છે કે આ જે વસ્તુ છે કે ખરેખર એમાં કહી શકાય કે આપણો ફરાળનો ભંગ થાય છે। શ્રાવણ માસ છે, ઘણા આખો શ્રાવણ મહિને ખાસ કરીને સોમવાર એવો છે કે જ્યાં ફરાળી વસ્તુનો ઉપયોગ, લોકોને ખાસ અપીલ છે કે જ્યારે પણ ફરાળી વસ્તુનો ઉપયોગ કરે ત્યારે ચોક્કસપણે એ ફરાળી ખર છે કે કેમ તે ચકાસવું જોઈએ। સાથે સાથે જે તેલ વાપરવામાં આવે છે, પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ દાજ્યું તેલ છે કે કેમ તે પણ ચકાસવું જોઈએ। અને આ સામાન્ય રીતે જો આવી જગ્યાએ હોય તો દરમિયાન કે જે સસ્તી ફરાળી વસ્તુ એનો ઉપયોગ ન કરવો જોઈએ, અને ફરાળ દરમિયાન ખરેખર તો ફ્રૂટનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણી જે ધાર્મિક લાગણી જોડાયેલ છે એ અકબંધ રહે। ચોક્કસ, તો સસ્તું એટલું તમામ સારું નથી હોતું હાલ અત્યારે પણ દ્રશ્યો હાલ અત્યારે ન્યૂઝ 18 ગુજરાતી બતાવી રહ્યું છે। રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રેડ પાડવામાં આવી છે, જલારામ ચોક પાસે આવેલા ઘરની અંદર રેડ પાડવામાં આવી છે અને રૂપિયા 200ના કિલોમાં આ જે પેટીસ છે, ફરાળી પેટીસનું વેચાણ કરવામાં આવતું હતું, પરંતુ આ પેટીસ
છે તે ફરાળી ન હોવાનું હાલ અત્યારે આરોગ્ય વિભાગની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. કેમેરામેન અભય ત્રિવેદી સાથે અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ. રાજ્યના વાહન વ્યવહાર મંત્રીના જ મત વિસ્તારમાં આવેલી આરટીઓ કચેરીમાં અરજદારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સવારના 6 વાગ્યાથી લાઇનમાં ઉભેલા અરજદારોની ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં ન આવતા લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. રાત્રિના સમયે ઉંદરો દ્વારા ઇન્ટરનેટના વાયર તોડી નખાતા ટેકનિકલ ખામી સર્જાયાનો જવાબ અધિકારીઓ દ્વારા અપાયો છે. આરટીઓ દ્વારા પાણી તેમજ પંખાની પણ વ્યવસ્થા ન કરાયાનું બહાર આવ્યું હતું. ટેકનિકલ ફોલ્ટ આવ્યો હતો, એના લીધે આપણે સવારનો ટ્રેક બંધ છે. અમે સવારે 6:30 અહીંયા છીએ. ઘણા બધા પ્રયત્નો પછી બીજા માણસને બોલાવીને આપણે અત્યારે એ પ્રોબ્લેમ સોલ્વ કર્યો છે અને અત્યારે આપણે રાબેતા મુજબની કામગીરી શરૂ કરીએ છીએ. ચોક્કસ અમે રજૂઆત કરશું સરને કે આ ટાઈમના પ્રોબ્લેમ થતા હોય છે તો આગળની કાર્યવાહી કરે અને પાણીની પરબ મૂકવા માટે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રીના મત વિસ્તારમાં આવેલી આરટીઓ કચેરીમાં વહેલી સવારથી અરજદારો છે તેઓ કહી શકાય કે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અરજદારો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની તકલીફ પડી રહી છે અને કેટલા વાગ્યાથી તમે અહીંયા ઊભા છો? 7 વાગ્યાના ઊભા છીએ, હજી સુધી કોઈ આવ્યું નથી, અહીંયા કોઈ નથી આવ્યું. શું કીધું તમને જ્યારે તમે પૂછ્યું કે શા માટે આ ટ્રેક ચાલુ નથી થયો, શું કહેવામાં આવ્યું છે? અંદર શું કે વાયર અને ઇન્ટરનેટ ઇશ્યુ ને એવું બધું કીધું છે, ઉંદેડા કાપી ગયા ને એવું બધું. આજે જ્યારે આ કચેરી બંધ છે ત્યારે શું તમને કંઈ કહેવામાં આવ્યું હતું? નહીં, કાંઈ કહેવામાં નથી આવ્યું. સવારના લાઈનમાં ઊભા છીએ. અન્ય મહત્વના સમાચાર, જીઓ યુઝર્સ માટે ખૂબ સારા સમાચાર. જીઓ ગેમ્સે સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ જીઓ ગેમ્સ વોચ લોન્ચ કર્યું છે. જીઓ ગેમ્સ વોચ યુઝર જનરેટેડ કન્ટેન્ટ સીધું સેટઅપ બોક્સ પર લાઇવ સ્ટ્રીમ કરનારું ભારતનું પહેલું અને વન સ્ટોપ પ્લેટફોર્મ છે, જે ભારતમાં ઓનલાઇન ગેમિંગમાં ક્રાંતિ લાવ્યું છે. આ પ્લેટફોર્મ ગેમર્સ, ઇસ્પોર્ટ્સ એથ્લેટ્સ અને કેઝ્યુઅલ ગેમિંગના ઉત્સાહીઓથી લઈને ગેમ પબ્લિશર્સ અને ડેવલપર સુધી દરેક વ્યક્તિને કંઈક ને કંઈક ઓફર કરે છે. આ મંચે ક્રિએટર્સને વધુ સુવિધા આપીને સશક્ત અને સક્ષમ બનાવવાનો દ્રષ્ટિકોણ રાખ્યો છે. સાથે જ દર્શકોને રસપ્રદ સામગ્રી આપવા માટે, ક્રિએટર્સ અને ઇન્ફ્લુએન્સર્સને સ્પર્ધામાં આગળ રહેવા માટે સક્ષમ બનાવે છે, જેમાં પ્રેક્ષકોના ઓડિયન્સ પોલ અને ઇમોશનનો પણ સમાવેશ કરાયો છે. શું તમે પણ ગેમિંગ અથવા સ્ટ્રીમિંગ પ્રત્યે ઉત્સાહી છો અથવા પ્રેક્ષકોને મનોરંજન આપવાનો વિકલ્પ પસંદ કરો છો? તો જીઓ ગેમ વોચ તમારા માટે એક ખાસ પ્લેટફોર્મ છે. તો હમણાં જ ગૂગલ પ્લે સ્ટોર પરથી જીઓ ગેમ્સ એપ ડાઉનલોડ કરો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.